હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આપણે જ્યારે અલગ અલગ સ્ટેટના ફૂડની વાત કરતા હોય અને ખાસ કરીને સ્ટ્રીટ ફૂડની, અને એમાં આપણે જ્યારે મહારાષ્ટ્રના સ્ટ્રીટ ફૂડની વાત કરીએ ને ત્યારે આપણા મગજમાં બે વસ્તુ સૌથી પહેલાં આવે: વડાપાવ અને મિસળ પાવ. એટલે મિસળ પાવ એવી વસ્તુ છે કે મહારાષ્ટ્રમાં અલગ અલગ પ્રકારનું બનતું હોય છે અને એક બહુ જ પોપ્યુલર સ્ટ્રીટ ફૂડ છે. એવું જ સરસ મિસળ પાવ આજે આપણા રસોડે બનવાનું છે, જે આપણને શીખવવાના છે પાયલ શાહ. આવો એમને બોલાવી લે. કેમ છો પાયલ? બસ મજા. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે અમારા દર્શકો માટે તમે મહારાષ્ટ્રનું સૌથી પોપ્યુલર સ્ટ્રીટ ફૂડ કહી શકાય એવું મિસળ પાવ લઈને આવ્યા છો. હા. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? હા, એના માટે આપણે એક મોટો બાઉલ કઠોળ લીધો છે. મિક્સ કઠોળ છે, જે ડુંગળી છે ચોપ કરેલી, ગોળ છે, ટામેટાં છે, કોથમીર, લીંબુ, ચાટ મસાલો, ચોપ કરેલું ઝીણું લસણ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે. આ મિસળનો સ્પેશિયલ મસાલો છે, મેં ઘરે બનાવ્યો છે, અને બધા રૂટીન મસાલા છે. અને આ તેલ અને રસા માટે પાણી છે. ઓકે, તો આપણે મિસળ પાવ બનાવવાની શરૂઆત કરીએ. હા, એના માટે એક મોટું પેન લઈશું આપણે ગેસ ઉપર. એમાં આપણે સૌથી પહેલાં મોટી ચમચી આપણે 3 થી 4 સ્પૂન જેટલું આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં સહેજ ચપટી રાઈ મૂકીશું અંદર. સહેજ તતડે એટલે આપણને ખ્યાલ આવે મસાલા કરવાનો. હવે એમાં આપણે એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. એમાં એક નાની ચમચી ચોપ કરેલું લસણ છે એ એડ કરીશું. એને આપણે પહેલાં પ્રોપર સાંકળીશું. બસ આ સાઈઝ સતળાઈ ગયું છે એટલે હવે એમાં 2 થી 3 ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી આપણે ડુંગળી લઈશું. એકદમ ઝીણી આપણે ચોપ કરી લેવાની. હા, ઝીણી ચોપ કરવાની છે. બસ આ ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ આવી થઈ જાય એટલે આપણે એમાં આ 1 કપ ટામેટાં લીધેલા છે કાચા, એટલે એ એડ કરીશું. આપણે ઝીણા ચોપ કરેલા છે. ટામેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંકળીશું. આપણે અહીંયા જેવું બરોડાનું સેવસળ પ્રખ્યાત છે, એવી રીતે આપણે મહારાષ્ટ્ર સાઈડ જઈએ એટલે અલગ અલગ જગ્યાના ટેસ્ટ અલગ અલગ હોય. એટલે પુનાનું મિસળ પાવ અલગ હોય છે, મુંબઈનું અલગ હોય, એટલે અલગ અલગ. પણ ત્યાં આવી રીતે આપણે જે રીતે સેવસળ ખવાતું હોય એવી રીતે ત્યાં વધારે ખવાતું હોય છે મિસળ પાવ. પણ હવે આ જે એક સ્ટ્રીટ ફૂડ જેવી આઈટમ થઈ ગઈ છે ને, એટલે હવે બધી જગ્યાએ મળવા લાગ્યું છે, બધી જગ્યાએ બને છે એમ. અને બધી જગ્યાના શહેરની પોતપોતાની જે સ્ટાઇલ અલગ હોય છે. એટલે મોટા ભાગે એવું હોય છે કે પુના સાઈડનું જે મિસળ પાવ હોય છે એ થોડુંક સ્પાઇસી હોય છે કમ્પેર ટુ જે મુંબઈ અને બીજા નાગપુર સાઈડના જે મિસળ પાવ બનતા હોય છે. ટામેટાની કચાશ થોડીક જુઓ છો તમે, તેલ છૂટું પડે છે અને ટામેટા પ્રોપર કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં બધા મિક્સ કઠોળ છે, આ એક મોટો બાઉલ, એમાં મગ, મઠ, ચણા, વાલ અને વટાણા લીધા છે, લીલા વટાણા, અને રાજમા લીધેલા છે. એમાં મગ અને મઠનું પ્રમાણ 1 બાઉલ છે, બીજા બધા હાફ બાઉલ છે. એને ઓવરનાઇટ પલાળીને 3 થી 4 સીટી મારીને એને બાફી લીધેલા છે. એ આપણે પહેલાં એડ કરીશું. અત્યારે આપણે બાફીને લીધા છે અને અત્યારે આપણે આટલા બધા કઠોળ લીધા છે, પણ ઘણી જગ્યાએ ખાલી મગ અને મઠનું જ બનતું હોય છે. ફણગાયેલા કઠોળનું પણ બનતું હોય છે અને કોઈ પણ 2 કઠોળને મિક્સ કરીને પણ બનતું હોય છે. હા, એટલે તમારી ચોઈસ ઉપર આધાર છે, તમને જે ભાવે એ પ્રમાણે લઈ શકો છો. એને આપણે પ્રોપર મિક્સ કરી દઈશું.
હવે આપણે આમાં બધા રૂટીન મસાલા કરીશું. આપણે ચપટી હળદર નાખીશું. 1 ચમચી લાલ મરચું છે, 1 ચમચી મોટી ધાણા જીરું છે અને અડધી ચમચી હમણાં ગરમ મસાલો લઉં છું, કારણ કે પાછળથી આપણે મિસળ મસાલો એડ કરવાનો છે છેલ્લે એટલે. અને પ્રોપર મસાલાને આપણે મિક્સ કરી લઈશું, જેથી બધા અંદર કઠોળમાં ભળી જાય, ટેસ્ટ આવી જાય. આની જે કન્સિસ્ટન્સી છે એ આપણે જેવી રીતે રગડો બનાવતા હોય હા એવી જ થશે. પહેલા પ્રોપર હા બસ આ મસાલા હવે મિક્સ થઈ ગયા છે. હવે એમાં થોડુંક પાણી આપણે એડ કરીશું રગડા માટે. આશરે 1 કપ જેટલું પાણી જશે અંદર. પછી જરૂર લાગે તમને રસો જેવો કરવો છે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. ઢાંકીને એને 5-7 મિનિટ થવા દઈશું. કૂક થઈ ગયું છે પ્રોપર. હવે આપણે એમાં ગોળ નાખીશું થોડુંક, એને ટેસ્ટ બેલેન્સ કરવા માટે. કઠોળનું હોય એટલે એમાં 2 ચમચી જેવો ગોળ જશે. પછી અડધી ચમચી ચાટ મસાલો અને આ એ મિસળનો સ્પેશિયલ મસાલો છે જે મેં ઘરે બનાવ્યો છે. એમાં 2 ચમચી સૂકા ધાણા અને 2 ચમચી તલ, અડધી ચમચી વરિયાળી, 3 થી 4 લવિંગ, 1 ટુકડો તજનો અને 1 તમાલપત્ર. પછી એમાં થોડી ખસખસ નાખી છે અને સૂકા કોપરાની 3-4 સ્લાઇસ નાખી છે. એ બધું આપણે પ્રોપર શેકી લેવાનું કોરું જ. અને પછી એમાં મીઠું, ચાટ મસાલો અને રેડ કાશ્મીરી મરચું આવે છે એ બધું મિક્સ કરીને પ્રોપર મસાલો તૈયાર કર્યો છે. એ આપણે 1 ચમચી જેટલો એડ કરીશું. અને છેલ્લે 1 લીંબુનો રસ છે. પ્રોપર મિક્સ કરી લઈશું અને થોડુંક આ ચંક મોઢામાં આવે મોટા તો આપણે થોડા આવી રીતે પ્રેસ કરી લઈશું એટલે પ્રોપર એક સરખો રગડો થઈ જશે. મસાલો નાખ્યા પછી એની સ્મેલ જ અલગ આવે. હા અલગ જ આવે. મેઇન મસાલાની જ છે, એના પર ટેસ્ટ વધારે સારો આવશે. તમારી પાસે આ મસાલો ના હોય તો ગરમ મસાલો બી એડ કરી શકો. મિસળનો મસાલો અને સેવસળનો જે મસાલો હા સેવસળનો બી મસાલો એ બી તમે એડ કરી શકો. પ્રોપર મસાલા ઉકળી ગયા છે. હવે લાસ્ટમાં આપણે અડધી ચમચી મીઠું નાખી દઈશું, કારણ કે મસાલામાં ઓલરેડી થોડુંક મીઠું હોય છે જ એટલે. છેલ્લે એમાં કોથમીર એડ કરશું. હવે આપણું મિસળ રેડી થઈ ગયું છે અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ઉપરથી ગળી ચટણી પોર કરીશું. જે લસણની ચટણી છે એ પોર કરીશું અને ઉપર થોડીક ગ્રીન ચટણી નાખીશું આપણે. થોડીક ડુંગળી, આ મિક્સ જવાનું છે અને થોડી કોથમીર. આપણું મિસળ પાવ રેડી છે અને આપણે મીઠી ચટણી, લસણની ચટણી, પાવ અને ડુંગળી સાથે આપણે સર્વ કર્યું છે. તો સરસ મજાનું મિસળ પાવ બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પાયલબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાની મહારાષ્ટ્રીયન સ્ટ્રીટ ફૂડ રેસિપી મિસળ પાવ શીખવ્યું એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આ ગિફ્ટ. થેન્ક યુ સો મચ કે મને મારી રેસીપી તમારા રસોડે બનાવવાનો મને મોકો મળ્યો. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratirasodhu.com.